ઉપર લઈ લો પેલું પાછળ. મારું નામ સરદારસિંહ ટી પટેલ, મકરપુરા સોના પાર્ક સોસાયટી 3 નંબર બ્લોકમાં રહું છું. છેલ્લા 8-10 વર્ષથી બિલકુલ હું ચાલવાની સ્થિતિમાં નથી. ઢૂંચણમાં બહુ દુખાવો થતા હતા. એ મેં તપાસ કરીને માર્ગદર્શન મેળવ્યું તો છેક ગોત્રી રોડ પર વીઓ હોસ્પિટલ, એમાં ડૉક્ટર પટણી કરીને છે, એમનું માર્ગદર્શન મેં મેળવ્યું અને એમણે મારા બેઉ પગનું ઓપરેશન કરી નાખ્યું. ત્રીજે દિવસે જ હું મને ઊભો કરીને ચાલતો કરી દીધો. ત્યારે મારે 1 મહિનો થયો છે. 1 મહિનાની અંદર હું રોજના સવારમાં 1.5-પોણો કિલોમીટર રોજના ચાલું છું અને બિલકુલ દુખાવો નથી, કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી અને તબિયત એકદમ તંદુરસ્ત છે. અને ફરી હું આજે બતાવવા આવ્યો ત્યારે મારી પાસે માર્ગદર્શન એમણે લીધું આ પ્રમાણે. અત્યારે મને કોઈ પ્રોબ્લેમ છે નહીં.